હલો ફ્રેન્ડ્સ, ઘરની મનપસંદ રસોઈમાં આપનું સ્વાગત છે। આજે હું ચીલી ફ્લેક્સ બનાવું છું। તેના માટે સામગ્રી જોઈ લઈશું। અહીંયા મેં 25 ગ્રામ તીખા મરચાં લીધા છે નાની સાઈઝના, અને 25 ગ્રામ મોળા મરચાં લીધા છે નાની સાઈઝના। હવે બનાવવાનું ચાલુ કરીએ। ગેસ ચાલુ કરી નોનસ્ટિક પેન મૂકી દીધી છે। તેમાં તીખા મરચાં એડ કરીશું, મોળા મરચાં એડ કરીશું। તીખા અને મોળા મરચાંને જ્યાં સુધી એનું મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી એને ધીમા તાપ ઉપર હલાવીને શેકી લઈશું। મરચાંને 1 થી 2 મિનિટ ઠંડા થવા દઈશું, પછી તેને મિક્સર બાઉલમાં લઈ લઈશું। 1 મિનિટ થઈ ગઈ છે, તેને લઈ લઈએ। ચીલી ફ્લેક્સને મોટું મોટું દરી લઈએ। ચીલી ફ્લેક્સ બનીને તૈયાર છે। આવું મોટું મોટું જ પીસવાનું છે, પાવડર નથી બનાવવાનો। ચીલી ફ્લેક્સને ડીશમાં લઈ લઈશું। ચીલી ફ્લેક્સને પિઝા સોસ, ચીઝ કોર્ન બોલ, પિઝા વગેરે વાનગીઓમાં નાખી શકાય છે। ચીલી ફ્લેક્સ બનીને તૈયાર છે। તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો।